નમસ્કાર મિત્રો, હું છું દશરથ વાલ્મીકી અને મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આવો વિડીયો બનાવવા માટે તો અહીંયા ગોળ ચક્ર ઉપર ક્લિક કરવાનું. અહીંયા 9:16 રેશિયો સિલેક્ટ કરી લેવાનું. અહીંયા મીડિયા ઉપર ઓકે આલીને મિત્રો અહીંયા તમારે ફોટો લઈ લેવાનો એક. અહીંયાથી મિત્રો તમારે ફોટોને સરખી રીતે સેટ કરી દેવાનો. અહીંયા ક્લિક કરવાનું અને મિત્રો અહીંયાથી જેટલો વિડીયો બનાવવો હોય ત્યાં સુધી ફોટોને ખેંચી લેવાનો. અહીંયા લેયર ઉપર ઓકે આપીને મિત્રો અહીંયાથી હું એક તમને ગ્રીન સ્ક્રીન આપું છું તે લઈ લેવાનું. હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો અને અહીંયા ફૂલ સ્ક્રીન કરી દેવાનું. મિત્રો આ ગ્રીન સ્ક્રીન જેટલો ઉપરનો ફોટોને કટી કરી દેવાનો. અહીંયાથી ટ્રીમ ટુ રાઇટ ઓફ પ્લે હેડ કટિંગ કરી દેવાનું. પછી મિત્રો હું તમને એક બીજું બેકગ્રાઉન્ડ આપું છું, તે પણ ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેજો. અહીંયાથી મિત્રો ફૂલ સ્ક્રીન કરી લઈશું અને અહીંયાથી ક્લિક કરીને સેન્ડ ટુ બેકમાં ઓકે કરીશું. અને મિત્રો અહીંયાથી બ્લેન્ડિંગમાં જઈને સ્ક્રીન કરી લઈશું. અહીંયાથી લેયરમાં ઓકે આપીને એક મિત્રો હું બોર્ડર લાઈન આપું છું, તે પણ ડાઉનલોડ કરી લેજો ડિસ્ક્રિપ્શનમાંથી અને અહીંયા ફૂલ સ્ક્રીન કરી દેવાની અને એને છેલ્લે સુધી ખેંચી લેવાની. હવે મિત્રો અહીંયા ગ્રીન સ્ક્રીન ઉપર ટચ કરીને મિત્રો અહીંયાથી કોમાકી ચાલુ કરી લેવાની. અહીંયા મિત્રો ફોટો દેખાતો નથી તો મિત્રો અહીંયા કલર ઉપર જઈને અહીંયા આપણે ગ્રીન કલર એટલે કે લીલો કલર હટાવવાનો છે, તો અહીંયા લીલા કલર પર ઓકે કરીશું. તો એ પણ મિત્રો થોડો ઝાંખો દેખાય છે, તો મિત્રો અહીંયા 50-50 બંનેમાં કરી દેવાનું અને અહીંયાથી પછી ઓકે કરી દેવાનું. મિત્રો આનો હું અવાજ બંધ કરી દઉં છું, કારણ કે કોપીરાઇટ આવે એના કારણે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણો વિડીયો બની ગયો છે. મિત્રો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો આને અહીંયાથી તમે શેર પર ઓકે આલી અને અહીંયાથી ડાઉનલોડ કરી લેવાનો.